નમસ્કાર ભાઈઓ બહેનો, જેમને વારંવાર એડકી આવે છે, એડકી ઘણી બધી વખત એવું થાય છે કે બંધ નથી થતી, તે લોકો માટે 2 થી 3 વસ્તુઓ કહું છું તો તરત એડકી બંધ થઈ જશે. વધારે પડતી એડકી આવતી હોય એ લોકો માટે, જ્યારે એડકી આવે ત્યારે તુરંત જ તમારી જીભને આવી રીતે બહાર કાઢી દો. જીભને ફક્ત તમે થોડી સેકન્ડ માટે બહાર રાખશો આવી રીતે પકડીને, તો તમારી એડકીની અંદર રાહત થશે. સાથે સાથે જ્યારે એડકી આવે ત્યારે બીજું કામ એ કરો, ઊંડા શ્વાસ લો અને શ્વાસ છોડો. આખો શ્વાસ લો, આખો શ્વાસ છોડો. અને ત્રીજી બાબત કે તમને જ્યારે એડકી આવે ત્યારે તરત જ તમારા ઘૂંટણને એ છાતી પાસે રાખી અને આવી રીતે બેસી જાય. આ 3 વસ્તુઓ કરશો